विद्यार्थी मित्रों डाउनलॉड करो ट्यूशन गुजराती एंड्रॉइड एप्लिकेशन ने ધોરણ 9, 10, 11, 12 ના વિડિયો ટ્યુટોરિયલ્સ ફ્રી તેમજ પેઇડ કોર્સ મેળવવા માટે। નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું રાજમેશ ગોસ્વામી, સ્વાગત કરું છું આપ સૌનું આજના વિડીયોમાં। દોસ્તો, આજે આપણે શીખશું ધોરણ 12 પ્રથમ પરીક્ષા બ્લુપ્રિન્ટ અને આજનો વિષય છે આપણો આંકડાશાસ્ત્ર। તો વિદ્યાર્થી મિત્રો, આંકડાશાસ્ત્રમાં પ્રથમ પરીક્ષામાં જે પેપર આવશે તેની બ્લુપ્રિન્ટ આ ટાઈપની રહેશે। તો ચાલો શરૂ કરશું આપણી વિડીયો સફરને। અને વિદ્યાર્થી મિત્રો, આ એસવીએસ મુજબની અને ગુજરાત સરકાર દ્વારા જે બ્લુપ્રિન્ટ અધિકૃત બહાર પાડવામાં આવે છે તે છે। કોઈ પ્રાઇવેટ સ્કૂલના વિદ્યાર્થીઓ હોય તો તેઓએ પોતાની સ્કૂલ દ્વારા આપેલી બ્લુપ્રિન્ટને ફોલોઅપ કરવી। વિભાગ એની અંદર વિદ્યાર્થી મિત્રો તમને જે એમસીક્યુ પૂછાય છે તેની અંદર પહેલો પ્રશ્ન તમને પહેલા પાઠમાંથી પૂછાશે, બીજો પહેલા પાઠમાંથી, ત્રીજો બીજા પાઠમાંથી, ચોથો બીજા પાઠમાંથી, પાંચમો અને છઠ્ઠો બંને ત્રીજા પાઠમાંથી પૂછાશે, સાતમો આઠમો બંને ચોથા પાઠમાંથી પૂછાશે। પરંતુ નવમો અને 10મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો પાર્ટ 2 ના પહેલા પાઠમાંથી પૂછાશે। 1, 2 નો મતલબ થાય પાર્ટ 2 નો પહેલો પાઠ। અહીં ખાસ ધ્યાન રાખજો, પહેલી પરીક્ષાની અંદર તમારે પાર્ટ 1 ના 4 ચેપ્ટર છે, જ્યારે પાર્ટ 2 નું પહેલું ચેપ્ટર છે સંભાવના, તે પણ તૈયાર કરવું જોશે। તે પણ પ્રથમ પરીક્ષામાં આવશે, કેમ કે નવરાત્રી પછી પરીક્ષા છે એટલા માટે ચેપ્ટર પણ આની અંદર સામેલ છે। હવે છે વિભાગ બી। વિભાગ બી ની અંદર વિદ્યાર્થી મિત્રો તમને 1 માર્કના પ્રશ્ન પૂછાશે, જેમાં 11મો પ્રશ્ન અને 12મો પ્રશ્ન બંને પહેલા પાઠમાંથી પૂછાશે। ઓકે, તે પાર્ટ 1 ના, જ્યાં કોઈ જાતનું રિમાર્ક્સ નથી, તે પાર્ટ 1 છે। 13મો અને 14મો બંને એક વાક્યવાળા પૂછાશે બીજા પાઠમાંથી, પાર્ટ 1 ના। 15મો ત્રીજા પાઠમાંથી, 16મો ચોથા પાઠમાંથી, 17મો ચોથા પાઠમાંથી પૂછાશે। ઓકે, પરંતુ 18મો પ્રશ્ન અને 19મો પ્રશ્ન બંને પાર્ટ 2 ના પહેલા ચેપ્ટરમાંથી પૂછાશે સંભાવનામાંથી। તો એ પણ તમારે તૈયારી કરવી જોશે ને, એ પણ વાત ધ્યાનમાં રાખજો। સી વિભાગની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો 21 નંબરથી સ્ટાર્ટ થશે તમારો સી વિભાગ, જેમાં 2 માર્ક્સના પ્રશ્નો તમને પૂછવામાં આવશે। તો 21મો પહેલા પાઠમાંથી પૂછાશે, 22મો બીજા પાઠમાંથી પૂછાશે, 23માં અથવા હશે। અહીં તમારા માટે એક ગુડ લક છે, એક પ્રશ્ન અથવામાં છે, ત્રીજા પાઠમાંથી પૂછાશે, એક અથવામાં છે। 24મો પ્રશ્ન ચોથા પાઠમાંથી હશે વિદ્યાર્થી મિત્રો। તો સુરેખ નિયત સંબંધ અથવામાં છે, જ્યારે સામયિક શ્રેણીમાંથી 24-25 બંને પ્રશ્નો પૂછાશે ચોથા ચેપ્ટરમાંથી। 26 નંબરનો પ્રશ્ન છે તે પહેલા પાઠમાંથી પૂછાશે। 27 નંબરનો પ્રશ્ન બીજા પાઠમાંથી પૂછાશે। 28 નંબરનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તે તમને પૂછાશે પાર્ટ 2 ના પહેલા પાઠમાંથી પૂછાશે, ઠીક છે। અને 29 નંબરનો પ્રશ્ન છે એ પણ પાર્ટ 2 ના પહેલા પાઠમાં, 30 નંબરનો પ્રશ્ન એ પણ પાર્ટ 2 ના પહેલા પાઠ। તો અહીંયા પાર્ટ 2 નો પહેલો પાઠ છે જે સંભાવના, તેમાંથી નાનકડા જે 2 માર્ક્સના પ્રશ્નો પૂછાશે, જેમાં છેદ ઘટના, યોગ ઘટના અને એ ટાઈપના પ્રશ્નો હશે એની અંદર। હવે વિદ્યાર્થી મિત્રો, એમસીક્યુમાં આપણે વન લાઇનરમાં 20 નંબરનો પ્રશ્ન પાછો પહેલા પાઠમાંથી, પણ એ પાર્ટ 1 ના પહેલો પાઠ છે, ખાસ મેન્શન રાખજો, અહીં બાજુમાં દેખાય છે ને। તો અહીંયા પણ થશે કમ્પ્લીટ। હવે આપણે જોશું ડી વિભાગ। તો ડી વિભાગ વિદ્યાર્થી મિત્રો તમને 3 માર્ક્સમાં પૂછાશે। 3 માર્ક્સમાં 31 નંબરનો પ્રશ્ન પહેલા પાઠમાંથી, 32 અને અથવા 32 અથવામાં છે ને બંને નિયત સંબંધ છે, 3 નંબરના પાઠમાંથી પૂછાશે। 33 નંબર છે એ ચોથા પાઠમાંથી પૂછાશે શ્રેણીમાંથી। 34 નંબર છે એ પહેલા પાઠમાંથી પૂછાશે। 35 નંબર છે બીજા પાઠમાંથી પૂછાશે। 36 નંબર છે ત્રીજા પાઠમાંથી પૂછાશે। 37 નંબર પાર્ટ 2 નો પહેલો પાઠ એમાંથી પૂછાશે સંભાવનામાંથી। 38 પણ એમાંથી, 38 અથવા છે પણ એમાંથી। તો અહીંયા તમારા માટે સંભાવનાનું ચેપ્ટર મોસ્ટ ઓફ વિદ્યાર્થીને અઘરું લાગે છે, તેના માટે એક ટ્રમ્પ કાર્ડ છે કે અથવાનો પ્રશ્ન છે, એટલે મોટો પ્રશ્ન કદાચ તમે બાય ચાન્સ બીજો આવડી જાય તો તમને પ્રોબ્લેમ નહીં થાય, 3 માર્ક્સમાં એ પ્રશ્ન પૂછાશે। હવે જોશું આપણે ઈ વિભાગ। તો ઈ વિભાગની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો ઈ વિભાગમાં 39 નંબરનો પ્રશ્ન બીજા પાઠમાંથી, 39નો અથવા એ પણ સહસંબંધ બીજા પાઠમાંથી। 40માં 2 અથવા હશે, પરંતુ 2 પ્રશ્નો નિયત સંબંધના હશે। 41મો સામયિક શ્રેણી, 42માં એક પ્રશ્ન છે તે પાર્ટ 2 ના પહેલા પાઠમાંથી। અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો કે અહીંયા ઈ વિભાગમાં જે 4 માર્ક્સમાં પૂછાશે સંભાવનાનો, એ પ્રશ્ન હંમેશા મોટો હશે, કાં તો એમાં 2 દાખલા ભેગા પૂછશે, ઠીક છે। લીપ યર વર્ષમાં 5 સોમવાર હોવાની ઘટના અને બીજો કોઈ દાખલો મિક્સ કરશે કે આને ઇનામ મળવાની સંભાવના, ન મળવાની, ચિઠ્ઠી ઉપાડવાનું, એ ટાઈપના પ્રશ્ન પણ મિક્સ કરી શકે છે। તો એ પણ ખાસ ખ્યાલ રાખજો ઈ વિભાગના જે દાખલા આવે એમાં। હવે વિદ્યાર્થી મિત્રો 5 માર્ક્સમાં લાસ્ટ વિભાગ આપણો એફ વિભાગ છે। એફ વિભાગની વાત કરીએ તો 43 અથવા હશે એ 2 સૂચકાંક હશે, અને મોટા દાખલા સૂચકાંકના પૂછાશે, જેમાં તમને ઓલા સિગ્મા IW વાળી રીત હોય છે, જે મોટી રીત હોય છે, અમુક વસ્તુ ગાયબ કરી દીધી હોય છે, ભાર આંકને તમારે શોધવાનું હોય છે, અથવા તો કિલોગ્રામ ને ક્વિન્ટલ ને એ ટાઈપના દાખલા પણ મોટા અહીંયા પૂછાઈ શકે છે। પરંપરિત ને અચલ બંને આધારમાં ફેરફાર કરવાનું પણ પૂછાઈ શકે છે। 44 નંબરનો સહસંબંધ આંકમાંથી પૂછાશે બીજા પાઠમાંથી। 45 નિયત સંબંધ ત્રીજો, 46 સામયિક શ્રેણી ચોથો,
અને એના પછી કોઈ જાતનું છે નહીં. તો વિદ્યાર્થી મિત્રો ઓવરઓલ બ્લુપ્રિન્ટ તમારી જોઈ લઈએ આપણે એક સાથે. તમે જોઈ શકો છો આ ટાઈપના આખું સ્ટ્રક્ચર છે તમારું પરીક્ષાનું પેપરનું. કોઈ વસ્તુ મારાથી ભૂલમાં રહી ગઈ હોય તો અહીંયા તમે જોઈ શકો છો. હવે કયા પાઠમાંથી એક ખાસ મેન્શન રાખજો. 1, 2 નો મતલબ થાય પાર્ટ 2 નો પહેલો પાર્ટ. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે પ્રથમ પરીક્ષાની તૈયારી તમે કરી અને તમારું પેપર સરસ મજાનું જશે એવી હું પણ આશા રાખું છું અને મને વિશ્વાસ છે કે આ રીતે તૈયાર કરો તમારું પેપર મસ્ત જ જશે. ઠીક છે ફ્રેન્ડ્સ, વધારે વિડીયો કઈ બ્લુપ્રિન્ટ જોઈએ છે તે કમેન્ટ સેક્શનમાં જણાવજો. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી બધાના આના વિશે ખ્યાલ મળે. અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં. નોટિફિકેશન મિત્રો આમાં આવતા નથી એટલે હું બહુ સબસ્ક્રાઇબનો કહેતો નથી, પણ એક વસ્તુ કહી દઉં કે તમે ચેક કરતા રહેજો ચેનલ. ઘણા બધા વિડીયો તમારા માટે ઇમ્પોર્ટન્ટ અહીંયા મૂકવામાં આવશે. થેન્ક યુ ફ્રેન્ડ્સ એન્ડ બાય.